બજારમાં થાય તેવા ખમણ ઢોકળાની રીત સમજાવવાની છું। બજાર જેવા પોચા રૂ જેવા ખમણ ઢોકળા બનાવવા માટે ચણાનો લોટ, ખાંડ, તેલ, ખાવાનું સોડા અને લીંબુના ફૂલની જરૂર પડશે। આ બધી વસ્તુના આ માપ તમને વિડીયોના અંતમાં જોવા મળશે, માટે તમારે વિડીયો પૂરેપૂરો જોવો પડશે। તો ચાલો આપણે પોચા રૂ જેવા ખમણ ઢોકળા બનાવીશું। એ પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે આપેલું બેલ આઇકન દબાવી ક્લિક કરો।
ઢોકળા બનાવવા માટે 300 ગ્રામ ચણાનો લોટ અથવા બેસન, 25 ગ્રામ ખાંડ, 9 ગ્રામ લીંબુના ફૂલ, 9 ગ્રામ મીઠું, 9 ગ્રામ ટાટાનો ખાવાનો સોડા, 25 ગ્રામ તેલ. લોટ દળવા માટે આપણે પાણી જરૂરિયાત મુજબનું વાપરવાનું છે. આ વિડિયો પછી 2 વિડિયો હશે જેમાં ખમણ ઢોકળાની તીખી ચટણી અને મીઠી ચટણી બનાવવાની રીત હશે. તમારા કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો. શક્ય હશે તેટલાના બધાના જવાબ મળશે.